ખેડૂત મિત્રો કિસાન દર્પણ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે। આજના બજાર ભાવની વાત કરીએ તો ટમેટાના આણંદમાં 500 થી 600, અંકલેશ્વરમાં 300 થી 420, બીલીમોરામાં 300 થી 600, દાહોદમાં 200 થી 500, કપડવંજમાં 400 થી 420, માણસામાં 400 થી 440, મહેસાણામાં 200 થી 350, મોરબીમાં 300 થી 400, પાદરામાં 360 થી 440, પોરબંદરમાં 400 થી 500, રાજકોટમાં 500 થી 800, વઢવાણમાં 500 થી 600, વાંકાનેરમાં 400 થી 600 ભાવ જોવા મળ્યા હતા। કોથમરીના ભાવની વાત કરીએ તો દાહોદમાં 500 થી 1200, દામનગરમાં 1210 થી 1300, પાદરામાં 900 થી 1100, પોરબંદરમાં 2000 થી 2200, રાજકોટમાં 600 થી 1000 અને વઢવાણની માલપા 1000 થી 1300 ભાવ જોવા મળ્યા હતા। આ ભાવની વાત કરીએ તો અમદાવાદમાં નાસિક વેરાયટીના 180 થી 320, સ્થાનિકના 100 થી 220, આણંદમાં 300 થી 400, બીલીમોરામાં 180 થી 320, દાહોદમાં 160 થી 360, કપડવંજમાં 160 થી 300, મહુવામાં લાલ ડુંગળીના 60 થી 294, સફેદના 100 થી 201, મહેસાણામાં 60 થી 300, મોરબીમાં 80 થી 270, પાદરામાં 150 થી 400, પોરબંદરમાં 150 થી 250, રાજકોટમાં 70 થી 280 અને વઢવાણમાં 200 થી 300 ભાવ જોવા મળ્યા હતા। પાવરના ભાવની વાત કરીએ તો આણંદમાં 500 થી 600, બીલીમોરામાં 300 થી 600, દાહોદમાં 400 થી 780, દામનગરમાં 650 થી 810, માણસામાં 1200 થી 1200, મહેસાણામાં 640 થી 670, પાદરામાં 450 થી 600, પોરબંદરમાં 800 થી 1000, વઢવાણમાં 600 થી 700 અને વાંકાનેરમાં 1000 થી 1400 ભાવ જોવા મળ્યા હતા। વાત કરીએ તો આણંદમાં 80 થી 100, બીલીમોરામાં 500 થી 1000, દાહોદમાં 200 થી 600, દામનગરમાં 190 થી 300, કપડવંજમાં 120 થી 160, માણસામાં 120 થી 200, બીજા જે માણસામાં દેખાય છે 200 થી 600 અને 400 થી 400 એ રીંગણાની અલગ અલગ વેરાયટી છે। એ અહીંયા મેં લખી નથી એટલે કઈ વેરાયટી છે એક્ઝેક્ટ યાદ નથી, પરંતુ આગળ જોઈએ તો મોરબીમાં 200 થી 400, પાદરામાં 300 થી 550, પોરબંદરમાં 400 થી 440, રાજકોટમાં 150 થી 300, વઢવાણમાં 300 થી 500, વાંકાનેરમાં 400 થી 600 ભાવ જોવા મળ્યા હતા। ભાવની વાત કરીએ તો આણંદમાં 300 થી 400, અંકલેશ્વરમાં 120 થી 280, બીલીમોરામાં 250 થી 350, દાહોદમાં 300 થી 600, દામનગરમાં 840 થી 1000, કપડવંજમાં 400 થી 440, મહેસાણામાં 200 થી 560, મોરબી 400 થી 520, પાદરામાં 400 થી 450, પોરબંદરમાં 400 થી 500, વઢવાણમાં 400 થી 500 અને વાંકાનેરમાં 180 થી 200 ભાવ જોવા મળ્યા હતા। કાકાના ભાવની વાત કરીએ તો અમદાવાદમાં 220 થી 340, આણંદમાં 360 થી 380, બીલીમોરામાં 380 થી 420, દાહોદમાં 340 થી 380, કપડવંજમાં 300 થી 400, મહેસાણામાં 150 થી 360, પાદરામાં 300 થી 480, પોરબંદરમાં 300 થી 400, રાજકોટમાં 200 થી 410, વઢવાણમાં 300 થી 425, વઢવાણમાં 500 થી 600 જે બીજા ભાવ છે એ સિપ્સના છે, વાંકાનેર 400 થી 600 ભાવ જોવા મળ્યા। વાત કરીએ તો આણંદમાં 400 થી 500, બીલીમોરામાં 500 થી 800, દાહોદમાં 300 થી 600, કપડવંજમાં 300 થી 400, મોરબીમાં 300 થી 600, પાદરામાં 300 થી 550, રાજકોટમાં 300 થી 700, વઢવાણમાં 500 થી 600 અને વિજાપુરમાં 40 થી 400 ભાવ જોવા મળ્યા હતા। વાત કરીએ તો દાહોદમાં 260 થી 600, માણસામાં 600 થી 600, મોરબીમાં 400 થી 600, પાદરામાં 400 થી 550, વઢવાણમાં 800 થી 900 અને વિજાપુરમાં 400 થી 500 ભાવ જોવા મળ્યા હતા। કિસાન